નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બેઝિક ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ સબ્જેક્ટ્સના ચેપ્ટર નંબર 1 ડીસી સર્કિટ વિશે વાત કરીશું. જેમની અંદર આજે આપણે આરએલ સિરીઝ સર્કિટ માટેનું ટાઈમ ડોમેન એનાલિસિસ કહેવાય છે કોને, ફર્સ્ટ ઓર્ડર માટે જે ટાઈમ ડોમેન એનાલિસિસ કરવાનું છે તે, તેમજ ઇન્ડક્ટરને ચાર્જિંગ અને ડિસ્ચાર્જિંગ એટલે કે કરંટની અંદર વધારો કે ઘટાડો કરીએ તેના માટે વાત કરીશું. તો હવે આપણે જોઈએ કે ટાઈમ ડોમેન એનાલિસિસ થાય છે કઈ રીતે. આરએલ સિરીઝ સર્કિટ માટે ફર્સ્ટ ઓર્ડરનું એનાલિસિસ કઈ રીતે થાય. તો આપને ખ્યાલ છે કે એનાલિસિસ માટે રજિસ્ટર, ઇન્ડક્ટર કે તમારી કોઈ સર્કિટ બનેલી હોય, ઇન્ડક્ટર કે કેપેસિટર એટલે કે પેસિવ ડિવાઇસની બનેલી હોય અથવા તો એક્ટિવ ડિવાઇસ હોય, એક્ટિવ એલિમેન્ટ, વોલ્ટેજ સોર્સ, કરંટ સોર્સ કે સ્વિચીસ એમની સાથે કનેક્ટ કરેલા હોય અને તમારો કરંટ ફ્લો થતો હોય તો એને ટાઈમ ડોમેન એનાલિસિસ અથવા તો ટ્રાન્ઝિયન્ટ રિસ્પોન્સ એવું તમે કહી શકો. હવે તમને ખ્યાલ છે કે તમારા જે કાંઈ સોર્સ હોય એ એસી સોર્સ હોય અથવા તો ડીસી સોર્સ કનેક્ટ કરેલો હોય. તો જ્યારે સ્ટડી સ્ટેટ કરંટ છે એ તમારે કેલ્ક્યુલેટ કરવો હોય તો એના માટેની ઘણી બધી મેથડ છે. એમાં ઓહમ્સ લો છે એ આપણે સ્ટડી કરી ગયા આગળ. એવી જ રીતે તમારે રજિસ્ટર, ઇન્ડક્ટર ને કેપેસિટરને ફાઇન્ડ કરવા હોય તોય તમે એની અંદર કેટલું ડિસ્ટર્બન્સ આવે છે એ ફાઇન્ડ કરી શકો. હવે આપને ખબર છે કે રજિસ્ટર છે એ પાવર છે એ એટલે કે એનર્જીને ડિસિપેટેડ કરે છે, જ્યારે ઇન્ડક્ટર અને કેપેસિટર છે એ એનર્જીનો સ્ટોર કરે છે. એટલે કે ઇલેક્ટ્રોમેગ્નેટિક ડિવાઇસ છે અને ઇલેક્ટ્રોસ્ટેટિક ડિવાઇસ છે. તો આપણે એનો રિસ્પોન્સ જોઈએ તો તમને અલગ અલગ ટાઈપ્સના રિસ્પોન્સ મળતા હોય. તો ટ્રાન્ઝિયન્ટ રિસ્પોન્સ મળતો હોય કેવો મળે છે તે. તો હવે તમે જોશો કે જો સર્કિટની અંદર તમારું સર્કિટ છે એ ટ્રાન્ઝિયન્ટ રિસ્પોન્સ હોય કોના માટે, તો કે સોર્સ માટે, તો એને નેચરલ રિસ્પોન્સ છે એવું કહેવાય, ફ્રી સર્કિટ માટેનું. બરાબર. એવી જ રીતે તમારે ફોર્સ રિસ્પોન્સ કોને કહેવો, તો કે સોર્સ ટ્રાન્ઝિયન્ટ રિસ્પોન્સ હોય પણ કોના માટે, તો કે સર્કિટ માટે, તો એને ફોર્સ રિસ્પોન્સ છે એ તમારે કહેવાય. અને તમારે સ્ટડી સ્ટેટ ઓપરેશન હોય સર્કિટ માટે તો એની અંદર ડિસ્ટર્બન્સ કેટલા આવતા હોય, તો કે બહારથી કંઈ કનેક્ટ કરેલો હોય સોર્સ હોય અથવા તો સોર્સ છે એ તમારો ડિસ્કનેક્ટ થઈ જાય, સડનલી એની અંદર કંઈક વોલ્ટેજ છે એ વોલ્ટેજ લેવલમાં વધઘટ થાય. એવી જ રીતે તમારો ઓપન સર્કિટ કે ફોલ્ટ કંઈક ક્રિએટ થતો હોય શોર્ટ સર્કિટ તો પણ થઈ શકે. અને ડિસ્ટર્બન્સ તમે ફિગરની અંદર જુઓ છો કે આરએલ સિરીઝ સર્કિટ બતાવેલું છે સ્ટડી સ્ટેટ કમ્પોનન્ટ માટે, અને એક ડીસી સોર્સ કનેક્ટ કરેલો છે. એમાં એક સ્વિચ મૂકેલી છે, આરએલ નેટવર્ક, એક સોર્સ ફ્રી નેટવર્ક છે અને એક સોર્સ સાથેનું નેટવર્ક છે. હવે તમને એકચ્યુઅલમાં ખ્યાલ આવશે કે સ્ટડી સ્ટેટ સિસ્ટમ કેવી છે અને ડિસ્ટર્બન્સવાળી સિસ્ટમ કેવી છે. તો અહીં બે ફિગર બતાવેલી છે, એમાં જોઈ શકો છો કે એક સ્ટેબલ સિસ્ટમ છે જ્યારે બીજી છે એ તમારી ડિસ્ટર્બન્સ, કાંઈક એમાં ટીપવું પડે છે એટલે ડિસ્ટર્બન્સ આવી જાય છે એવી સર્કિટ બતાવેલી છે. હવે નેક્સ્ટ જે થર્ડ છે એ કન્ટિન્યુઅસલી તમારું કંઈક ડિસ્ટર્બન્સ આવતું હોય. તો કન્ટિન્યુઅસલી ડિસ્ટર્બન્સ આવતું હોય તો તમે ફાઇન્ડ કઈ રીતે કરી શકો, તો તમે કેવીએલ છે, કિર્ચોફ્સ વોલ્ટેજ લો, કિર્ચોફ્સ કરંટ લો, અથવા તો તમે કરંટ અને વોલ્ટેજનું ડેરિવેટિવ કરો કે ઇન્ટિગ્રેશન કરી અને તમારે ફાઇન્ડ કરવું હોય તો તમે એનું છે એ એનાલિસિસ છે ફર્સ્ટ ઓર્ડર માટે તમે ફાઇન્ડ કરી શકતા હોય. એવી જ રીતે તમારે સર્કિટના ડિફરન્શિયલ એના નેચર કેવા છે એ ફાઇન્ડ કરવા પડે, એનું ફંક્શન કેવું છે. તો હવે ઇન્ડક્ટર માટે ચાર્જિંગ અને ડિસ્ચાર્જિંગ જોઈ. તો હવે જ્યારે ઇન્ડક્ટરની અંદર કરંટ છે એ તમારો ફ્લો થતો હોય એટલે વધઘટ થતો હોય ત્યારે તમને કેવું ઇક્વેશન મળે. અહીં તમને બાજુમાં એક સર્કિટ બતાવેલી છે, એમાં રજિસ્ટર અને ઇન્ડક્ટર સિરીઝમાં કનેક્ટ કરેલા છે. તો તમે જ્યારે કેવીએલ એની અંદર એપ્લાય કરો છો ત્યારે ઇક્વેશન નંબર 1 તમને મળે છે આર આઈ ઓફ ટી પ્લસ એલ ડીઆઈ બાય ડીટી ઇઝ ઇક્વલ ટુ વીએસ એવું. હવે તમે જ્યારે એ ઇક્વેશનને લિનિયર ડિફરન્શિયલ ઇક્વેશનની અંદર ફર્સ્ટ ઓર્ડરમાં ગોઠવો તો તમને જો અલગ અલગ ઇક્વેશન મળે છે કે ડીઆઈ ઓફ ડી ડીટી પ્લસ આર બાય એલ ઇન્ટુ ટી ઇઝ ઇક્વલ ટુ 0. એવી જ રીતે પાર્શિયલી ઇન્ટિગ્રલ તમને મળે છે. એવી જ રીતે આખી કોમ્પોનેન્ટનું સોલ્યુશન કરો તો બે કરંટના છે એ એડિશન તમને મળતા હોય. તો એ ટાઈમે તમારો કરંટ કેટલો હોય તો એ ઇક્વેશન નંબર 3 ઉપરથી તમે બતાવી શકો. આઈ ઓફ ટી ઇઝ ઇક્વલ ટુ I0 e રેઝ ટુ માઇનસ ટી બાય ટો, વેર ટો ઇઝ ઇક્વલ ટુ એલ બાય આર. એને શું કહેવાય કે સર્કિટનો ટાઈમ કોન્સ્ટન્ટ કહેવાય આરએલ સિરીઝ સર્કિટ માટેનો. તો એમના ઉપરથી ઇક્વેશન 3ને તમે ઇક્વેશન 4ની અંદર લખી શકો. હવે ઇક્વેશન નંબર 1ની અંદર તમે રીરાઇટ કરો પાછું અને આઈ ઓફ ટીની જગ્યાએ આઈ કોન્સ્ટન્ટ લેતા હોય તો બીજું ઇક્વેશન છે ઇક્વેશન નંબર 5 તમને મળતું હોય. હવે આઈ છે એ તમે કોન્સ્ટન્ટ લેતા હોય તો એલ ડીઆઈ બાય ડીટી ઉપરથી તમને નવું ઇક્વેશન મળે છે, એ ઇક્વેશન નંબર 6. હવે ઇક્વેશન નંબર 4 અને 6ને 2ની અંદર ઇમ્પ્લિમેન્ટ કરો તો ઇક્વેશન નંબર 1 તમારું કેવું બને છે, એ જે ઇક્વેશન નંબર 7 મળ્યું હતું એના જેવું તમને મળતું હોય. હવે એની અંદર તમે કેની વેલ્યુ છે એ માઇનસ આઈ મૂકતા હોય
તો તમને નવું ઇક્વેશન જનરેટ થઈને મળે છે, ઇક્વેશન નંબર 8. હવે જ્યારે તમે આને પાછું સોલ્યુશન કરો છો એ ટાઈમે તમારો કરંટનું ઇક્વેશન I of t ઇઝ ઇક્વલ ટુ I 1 માઇનસ e રેસ ટુ માઇનસ ટી બાય ટો વેર ફોર ટી ગ્રેટર દેન 0. આવું ઇક્વેશન તમારું કરંટ છે એ રાઇઝ થતો હોય ત્યારે. રાઇઝ અને ડીકે બે વસ્તુ આવે છે, એ તમે ગ્રાફની અંદર જોઈ પણ શકો છો. અહીં બાજુમાં તમને ગ્રાફ બતાવેલો છે. એ ગ્રાફની અંદર કરંટની અંદર જે વધારો આવે છે અને બીજું છે એક વોલ્ટેજ માટેનું VL ઇઝ ઇક્વલ ટુ વી ઈ રેસ ટુ માઇનસ RL અપોન ટી કે RT અપોન L જે ટાઈમ કોન્સ્ટન્ટ પ્રમાણે મળે છે. તો રાઇઝ અને ડીકે ઇન્ડક્ટરની અંદર આપણે ખ્યાલ છે કે કરંટનો વધારો થતો હોય અથવા તો કરંટમાં છે એ ઘટાડો આવતો હોય. એ તમે આના ઉપરથી આખું એનાલિસિસ કરી શકો. જ્યારે RL સિરીઝ સર્કિટ હોય ત્યારની વાત છે. તો આ ટોટલી તમારું ટાઈમ ડોમેન એનાલિસિસ આખી RL સિરીઝ સર્કિટ માટેનું કમ્પ્લીટલી થઈ ગયું અહીંયા સુધીનું. એવી જ રીતે તમારું કેપેસિટર માટે આવશે, એ નેક્સ્ટ વિડીયોની અંદર હશે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.